So, yuva mitro, ajna yuva motivational video srani antargat, aje mare ek vadharana episode ni vaat karvi chhe. Ajno episode mare khas mitro ne kevu chhe ke bahu vishisht prakar ni bhumika chhe. Mara gupt mitro. Mitro, a vaat એન્ડ્રુસ કાર્નેગીના જીવન પ્રસંગ ઉપરની એક વાત છે. આપણે સૌ જાણીએ છીએ કે એન્ડ્રુસ કાર્નેગી ખૂબ સંઘર્ષ તકલીફ ભોગવી નાનાથી શરૂઆત કરી ખૂબ ખૂબ સંઘર્ષ કર્યો અને સંઘર્ષ કરતાં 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 એક વખત એ બહુ મોટા ઉદ્યોગપતિ અને સાથોસાથ ધનપતિ પણ બન્યા. સમાજના એક ઉત્તમ પ્રકારના સૈનિક પણ બન્યા. સૈનિકનો અર્થ હું એમ કહેવા માગું છું કે સમાજની અંદર સારી બાબતોનો ફેલાવો કરવા માટે એણે પોતે ખૂબ ખૂબ કામ કર્યું. અને એ વારંવાર એક વાત કહેતા કે હું આટલો મહાન બન્યો છું એના કરતાં મને જ્યારે મારા માણસો મારા મિત્રો એને મેં મહાન બનાવ્યા ત્યારે મને વધારે આનંદ થયો છે. આ એની માનતા હતી. કોઈ એક વખત આ કાર્નેગી પોતાના રૂમની અંદર એકલા બેઠા હતા. એના મનમાં પ્રશ્ન થયો કે વિચાર આવતા હતા વિચારમાં વિચારમાંની અંદર એને મનમાં એમ થયું કે મારી આ જે સફળતા છે આ સફળતાની સફળમાં મને કેટલાય મદદ કરી છે અને એ મદદ કરનાર માણસોના નામ યાદ કરવાનો પ્રયત્ન કરતા હતા. નાના હતા ત્યારે કોણે મદદ કરી, ત્યાર પછી મોટા થયા સંઘર્ષ કર્યો, ક્યારેક કોઈકે પૈસા આપ્યા, ક્યારેક પોતાના કામની અંદર કેટલી વાર એને મદદ કરી, ક્યારેક મુશ્કેલીમાં હતા ત્યારે સારો સહયોગ આપ્યો. આવા અનેક માણસોના નામ એને યાદ આવતા ગયા અને એણે એક પછી એક એ બધા જ નામોનું લિસ્ટ બનાવ્યું. એનું નામ અને એનો ફેસ એને યાદ હતો. એને એમ થયું કે આ બધાનો મારે આભાર માનવો પડે, કારણ કે જો આ વ્યક્તિઓ ન હોત અને એણે મને જો મદદ ન કરી હોત તો હું આ લેવલમાં પહોંચી શકત નહીં, અને એટલા માટે મારા આ મિત્રો છે એને મારે ખરેખર સન્માન કરવું જોઈએ. મારે એ મિત્રો ક્યાં રહે છે એની તપાસ કરવી જોઈએ અને એ મિત્રોનો આભાર માનવો જોઈએ. પ્રશ્ન એ હતો કે આ બધા ક્યાં હશે એ કેમ ખબર પડે, કઈ જગ્યાએ હશે, કારણ કે આખા જીવનની જે મુસાફરી હતી એની અંદર નાનાથી માંડી અને મોટા જેનું લિસ્ટ એણે બહુ મોટું બનાવ્યું હતું. હવે આ બધાને કેવી રીતે ગોતવા, પ્રશ્ન થઈને એમ થયું કે મારે કરવું શું, આભાર તો માનવો જ છે. એટલે એણે એક બીજો રસ્તો વિચાર કર્યો. એણે એક સારું પુસ્તક બનાવ્યું. એના બધા જ મિત્રોના નામ એને ખબર હતી, એનો લગભગ ફેસ પણ ખબર હતી, એ શું કરતા હતા એ પણ એને ખબર હતી. અને એના અનુસંધાને એના મનમાં એમ થયું કે હું એક એવું પુસ્તક તૈયાર કરું કે જેની અંદર મને આ સફરની અંદર જેણે જેણે મને મદદ કરી છે એનો આભાર માનવાની ભૂમિકા ઉપર હું એક પુસ્તક લખું. પ્રશ્ન એ હતો કે એને ગોતવા જે એને રૂબરૂ તો આભાર માની શકે એમ નહોતા, અને એટલા માટે આ પુસ્તક લખ્યું અને એ પુસ્તકનું નામ એણે રાખ્યું કે મારા ગુપ્ત મિત્રો. ગુપ્ત મિત્રો એટલા માટે કે એને ખબર નથી કે મિત્રો ક્યાં છે. જો ખબર હોય તો ખરેખર પોતે ત્યાં જઈને પણ આભાર માનવાની તૈયારી એને હતી, પણ એને ખબર નહોતી. એટલે બહુ સારામાં સારું એકદમ બહુ બંને બાજુથી એકદમ સુંદર પુસ્તક, સારામાં સારું ગેટઅપ, અને એણે આ પ્રકારનું એક બહુ મોટું દોડદાર પુસ્તક બનાવ્યું. અને આ પુસ્તકથી દરેકે દરેક પોતાના કર્મચારી, પોતાના જે ખરેખર નજીકના માણસો, પોતાની ફેક્ટરીમાં કામ કરતા માણસો, આ બધાને આ પુસ્તક એણે આપ્યું. અને એણે બધાને કીધું કે મારા પોતાના વિકાસની અંદર જેમણે જેમણે ભાગ લીધો છે
એ બધાની વાત હું આ પુસ્તક દ્વારા હું આભાર વ્યક્ત કરું છું. મિત્રો, કેટલી ઊંચાઈ! આજે તો આપણને કોઈએ મદદ કરી હોય તો એ મદદ કરેલી વાતને આપણે ભૂલી જઈએ છીએ. આપણે અનેકને મદદ કરી હોય તો આપણી વાત એ લોકો યાદ રાખતા નથી, અથવા તો યાદ હોય તો પણ કહેતા નથી. એ પોતે જ પોતાની વાતને સ્વીકારે છે કે હું મારી જાતે આગળ વધ્યો. પણ મિત્રો, મારે તમને સૌને કહેવું છે કે ખરેખર આ જિંદગીમાં કોઈ પણ માણસ કોઈ પણ સ્થાન ઉપર, ઊંચા સ્થાન ઉપર પહોંચે ત્યારે એની અંદર લાખો માણસોનો સહયોગ હોય છે. લાખો માણસો હું એટલા માટે કહું છું કે તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરો છો, વસ્તુ કોને શોધી, એ માણસ પણ તમારા વિકાસની અંદર એક કોઈ જવાબદાર અથવા તો કોઈ તમારા માટે એને કામ કર્યું કહી શકાય. તમે સ્કૂલમાં ભણતા હતા તો કઈ બેન્ચ ઉપર બેઠા હતા, એ બેન્ચ કોણે બનાવી, એ બેન્ચનું લાકડું ક્યાંથી આવ્યું, આ બધી જ માણસો એમ એક કે એક પ્રસંગની જો વાત કરીએ તો લાખો માણસોના સહયોગથી, લાખો માણસોના યોગદાનથી જ આપણે મહાન બની શકીએ છીએ. આ મારે તમામ યુવા મિત્રોને મારે વાત કરવી છે. પણ એક કે એક મિત્રોને આપણે યાદ ન કરી શકીએ, પણ આપણે વિચારી તો શકીએ કે આપણા બધા આટલા બધા ગુપ્ત મિત્રો છે. જે એન્ડ્રુઝે આવું પુસ્તક લખ્યું, આપણે પુસ્તક ન લખી શકીએ પણ આપણે એટલું ચોક્કસ કહી શકાય કે આપણા આ જે વિકાસના રસ્તાની અંદર જેણે જેણે મદદ કરી છે એને આપણે ક્યારેય ભૂલશું નહીં, અને જ્યારે જ્યારે તક આવે ત્યારે એનું નામ પણ લેવાનું ભૂલશું નહીં. આપણને મદદ કરી છે જેને કારણે આપણે ઊંચા આવ્યા છે એ આપણા ગુરુ કહી શકાય, માર્ગદર્શક કહી શકાય, એને ક્યારેય ભૂલી શકાય નહીં. અને જ્યારે એન્ડ્રુઝ કાર્નેગી જ્યારે પોતાના જીવનના છેલ્લા અવસ્થામાં હતા ત્યારે પોતાના સંતાનને એણે એમ કીધું કે આ મારા મિત્રોને કારણે હું આગળ વધ્યો છું, આ એક પુસ્તક છે, અને તમે એ મારા મિત્રોને સમાજમાં ગોતવાનો પ્રયત્ન કરજો. અને ભૂલે ચૂકે પણ કદાચ આ પુસ્તક વાંચ્યા પછી કોઈ મારો મિત્ર મને અહીં મળવા આવે તો એનું તમે સન્માન કરજો. હું હયાત હોઉં તો ભલે, હયાત ન હો તો પણ મારા વતી તમે એનું સન્માન કરજો. મિત્રો, કેટલી મહાનતા! જીવનના ક્ષેત્રની અંદર જો આટલી મહાનતા હોય તો જ એ માનવ આપણે એમ કહી શકીએ કે એન્ડ્રુઝ કાર્નેગી જેવી વ્યક્તિ કરી શકે. મારે સૌ આપણા યુવા મિત્રોને કહેવું છે કે તમે પણ લાંબી મંજિલ કાપવાના છો, તમે પણ મહાન બનવાના છો, ત્યારે તમે તમારા મિત્રોને યાદ કરવાનું ભૂલતા નહીં, એનો આભાર માનવાનું ભૂલતા નહીં, તમે એનું ગ્રેટિટ્યૂડ તમે આપવાનું ભૂલતા નહીં. કારણ કે આપણને એક મહાન તપસ્વી સંત જેવા કાર્નેગીએ આપણને આ સૂચન કર્યું છે, આ વાત આપણને યાદ કરીશ. આપણા સૌ યુવા મિત્રો આ રીતે આગળ વધે અને સાથોસાથ આ એન્ડ્રુ કાર્નેગીની વાત યાદ રાખે એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.